દરિયા કિનારે કે પછી ગાર્ડનમાં ફરવા જઈએ ને તો ચનાચોર ગરમ વેચતા ફેરિયા અને તેની ચનાચોર ગરમ બનાવવાની રીત અવનવી હોય. થોડા એવા ચનાચોર ગરમ લઈ તેની અંદર એકદમ ઝીણી સમારેલી ડુંગળી, ચોપ કરેલી કોથમીર ઉમેરી સાથે તેનો સ્પેશિયલ મસાલો સ્પ્રેડ કરે અને છેલ્લે લીંબુનો રસ તો એવી રીતે નીચવી અને કોનમાં ભરીને પીરસે ને કે જોઈને મોંમાં પાણી આવી જાય અને એક વિચાર પણ આવે કે આટલા ક્રિસ્પી ફરસા ચનાચોર ગરમ બનાવતા કેમ હશે. તો ચાલો આજે ફેરિયાવાળા પાસે મળે ને તેવા ચનાચોર ગરમ ઘરે બનાવવાની પરફેક્ટ અને એકદમ સહેલી રીત બતાવું. આ માપથી અને આપેલી ટિપ્સથી ચનાચોર ગરમ પહેલી વખત પણ બનાવતા હશો ને તો પણ બહાર જેવા એકદમ ક્રિસ્પી ફરસા તેલ ભરાયા વગર પરફેક્ટ ચનાચોર ગરમ તમારાથી પણ ઘરમાં બનશે. ઘરે ચનાચોર ગરમ બનાવવા માટે અહીં મેં 1 કપ અને વજનમાં 150 ગ્રામ દેશી કાળા ચણા લીધા છે. જેમાં ખરાબ ચણા હોય ને તો કાઢી લેવાના. આ ચણાને એક બાઉલમાં લઈ તેમાં ચોખ્ખું પાણી ઉમેરી હાથ વડે ઘસી અને સાફ કરી લેવાના છે, જેથી ઉપર ધૂળ કચરો ચીપકેલો હોય ને તો તે નીકળી જાય. ચણા સાફ કરેલા ડોળું પાણી કાઢી તેને એમ જ રાખી દઈએ. હવે આગળની પ્રોસેસ માટે એક જાડા તળિયાવાળા પોળા વાસણની અંદર 1 લીટર પાણી ગરમ કરવા માટે ઉમેર્યું છે. પાણી સતત ગરમથી થોડું વધારે ગરમ થાય ને એટલે તેમાં સાફ કરેલા ચણા ઉમેરી દેવાના. ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી આ સમયે ઘડિયાળ સેટ કરી લેવાની. ફિક્સ 4 મિનિટ જ આ ચણાને ઉકાળવાના છે. પરફેક્ટ ચનાચોર ગરમ બનાવવા માટે ચણા કેટલા સમય બાફવા ને તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. અહીં 2 મિનિટ ગરમ થતા ચણા છે ને તે ધીમે ધીમે કરી પાણીમાં ઉપર આવવા લાગશે અને તરવા લાગશે. બસ ચણા સહેજ સોફ્ટ થઈ પાણીમાં ઉપર આવી અને તરવા લાગીને એટલા જ બાફવાના. બધા ચણા એકી સાથે ઉપર નહીં આવે, પરંતુ જેમ જેમ બફાય તે ઉપર આવવા લાગે ને એટલે તેને ઝારા વડે પાણીમાંથી નિતારી અને બહાર કાઢી લેવાના અને એક ઊંડા બાઉલમાં નેપકિન રાખી તેની ઉપર રાખતા જવાના. અહીં ચણા આટલા બફાશે એટલે તમે જોઈ શકશો કે ચણા છે ને તે એકદમ ક્રીઝવાળા થોડા શોષાઈ જશે ને તેવા લાગશે, પરંતુ કંઈ વાંધો નહીં, આનાથી જરા પણ વધારે બાફવાના નથી. ધીમે ધીમે કરી ઉપર આવતા જતા ચણાને ઝારા વડે નિતારી અને બહાર કાઢી લીધા પછી ચણા નેપકિન ઉપર ઉમેરી દીધા છે. તો આ સમયે ચણા રાખેલ નેપકિનને ચારેય બાજુથી કવર કરી અને ચણાને ઢાંકી દેવાના છે. એ પછી બીજું એક વધારે નેપકિન લઈ તેને પણ ઉપર ઢાંકી દઈશું, જેથી ચણામાં રહેલું મોઇસ્ચર છે ને તે એમ જ જળવાઈ રહે. 4 થી 5 કલાક માટે બાઉલને ઢાંકણ ઢાંકી દેવાનું. એ દરમિયાન ચણાચોર ગરમનો સ્પેશિયલ ડ્રાય મસાલો બનાવવાનો છે. તેના માટે એક બાઉલમાં 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર લઈશું. સાથે અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરવાનું અને છેલ્લે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી બધું મિક્સ કરવાનું. સંચળ પાવડર થોડો ખારાશવાળો હોય છે, માટે મીઠું છે ને તે જોઈએ તેટલું જ ઉમેરવાનું. મિક્સ કરતા બનતો આ ચનાચોર ગરમનો સ્પેશિયલ ડ્રાય મસાલો છે ને તે બનેલા ચનાચોર ગરમમાં ઉમેરશો ને એટલે ઓરિજિનલ સ્વાદ આવશે. આ મસાલો બનાવી અને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને લાંબો સમય સાચવી પણ શકાય છે અને પછી ચાટ મસાલા તરીકે ફ્રૂટ ઉપર સ્પ્રેડ કરી અને ખાઈએ ને તો મજા આવી જાય. બીજી બાજુ 5 કલાક એમ જ રાખ્યા પછી ચણાના બાઉલનું ઢાંકણ ખોલશું. તેમાંથી પહેલું નેપકિન કાઢી બીજું નેપકિન ઓપન કરી અને આ ચણા હવે બહાર કાઢી લેવાના છે. આ ચણા છે ને તે થોડા એવા કડક, થોડા સોફ્ટ અને ડ્રાય થઈ ગયા છે. બસ જો આવા ચણા થશે ને તો જ તેમાંથી ચનાચોર ગરમ એકદમ સહેલાઈથી અને પરફેક્ટ બનશે. હવે આ ચણામાંથી થોડા એવા ચણા લાકડાના ચોપર સ્ટેન્ડ પર લઈ લેવાના અને ત્યાર પછી એક એક ચણાને આ રીતે લેતો જવાનો અને દસ્તા વડે 3 થી 4 વખત પ્રેસ કરવાનું. આ રીતે પ્રેસ કરવાથી ચણો છે ને તે આખો જ રહેશે, તૂટશે પણ નહીં અને એકદમ પતલું પ્રેસ થઈ જશે. બસ આ કામ છે ને તે થોડું સમય માંગનાર છે, પરંતુ જો ચણા બહુ વધારે નહીં અને ઓછા પણ નહીં તેવા બફાયા હશે ને તો જ આ રીતે ચનાચોર ગરમ બની અને તૈયાર થાય છે. ચનાચોર ગરમ પ્રેસ કરતા તો આપણે ઘણી વખત જોઈએ છીએ, પરંતુ ક્યારેય આપણને એ ખ્યાલ નથી આવતો કે ચણા કેટલા બાફવાના. જો રેગ્યુલર શાકના બાફીએ તેવા ચણા બફાયા હશે ને તો ક્યારેય આ રીતે પ્રેસ કરતા ચણો આખો નહીં રહે અને મેશ થઈ અને તૂટી જશે. અહીં 2 થી 3 ચણા આ રીતે લઈ અને પ્રેસ કરી બહાર જેવા મોટા ચનાચોર ગરમ પણ બનાવી શકાય. બસ આ રીતે થોડો સમય થયો પણ મેં બધા ચણા પ્રેસ કરી અને ચનાચોર ગરમ તૈયાર કરી લીધા અને એકદમ પતલા બહાર જેવા પણ થયા. પરંતુ હજી આ ચણા છે ને તે કાચા છે, તેને આપણે તળવાના છે. જો તમારી પાસે એર ફ્રાયર હોય ને તો તેમાં 1 ચમચી તેલની અંદર પણ ફ્રાય કરી શકાય છે,
પરંતુ આજે તો આપણે રેગ્યુલર બહાર મળે ને તેવા ચણાચોર ગરમ બનાવવા માટે તળશું. જેના માટે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ગરમ થયેલા તેલની અંદર પ્રેસ કરેલા ચણાચોર ગરમમાંથી એકી સાથે બધાના ઉમેરતા અડધા પ્રેસ ચણાને ઉમેરી દેવાના છે. જેવા પ્રેસ થયેલા ચણા તેલમાં ઉમેરશો ને એટલે બધું તેલ એકદમ ઉપર આવશે. થોડી વાર તળાય પછી તેલ નીચે બેસી જશે અને ચણાચોર ગરમ તળાય અને ઉપર આવશે. આ ચણાચોર ગરમ સુકાયેલા અને ક્રિસ્પી છે, માટે તેને વધારે નહીં 1 થી 1.5 મિનિટ જ તળવાના. એટલા સમયમાં જ ચણાચોર ગરમ છે ને તે એકદમ ફરસા અને ક્રિસ્પી થઈ જશે. તળાતા ચણાચોર ગરમને હાથમાં લઈ પ્રેસ કરતા તુરંત જ ટુકડો થઈ જાય તેવા તો ક્રિસ્પી થઈ ગયા છે. બસ તેનો કલર ચેન્જ ન થાય ને એ ધ્યાન રાખતા તળાયેલા ચણાચોર ગરમને હવે તેલમાંથી ધીમે ધીમે બહાર કાઢી લેવાના અને બીજા જારામાં નિતારી લેવાના, જેથી રહ્યું સહ્યું તેલ છે ને તે પણ નીકળી જાય. હવે સાવ કોરા થઈ જાય ને એટલે બસ તળાયેલા આ ચણાને એક બાઉલમાં કાઢી લઈશું. બાઉલમાં ઉમેરતા જ આવતા ક્રિસ્પી સાઉન્ડ પરથી તમને ખ્યાલ પણ આવી ગયો હશે કે આ ચણાચોર ગરમ તો એકદમ ફરસા અને ક્રિસ્પી બન્યા હશે. આ જ રીતે બાકી રહેલા ચણાચોર ગરમ પણ તેલમાં ઉમેરી અને તળી લેવાના છે. બધા ચણાચોર ગરમ તળાઈ જાય ને એ પછી ચણાચોર ગરમનો સ્પેશિયલ મસાલો છે ને તે ઉપરથી ઉમેરી અને હાથ વડે એકદમ સરસ મિક્સ કરી દઈશું, જેથી એકદમ પરફેક્ટ બહારના સ્વાદના ચણાચોર ગરમ પેકેટમાં મળે ને તેવા તૈયાર થશે. મિક્સ કરતા જ જુઓ કેટલો ક્રિસ્પી સાઉન્ડ આ ચણાચોર ગરમનો આવી રહ્યો છે. હાથમાં લઈ જોતા જરા પણ હાથમાં તેલ ચીપક્યું નથી અને એકદમ કોરા અને જરા એવા પ્રેસ કરતા તો સાવ ભૂક્કો થઈ જાય ને તેટલા તો ફરસા બન્યા છે. આ ચણાચોર ગરમ બનાવી અને એરટાઈટ ડબ્બામાં ભરી રાખી દો ને તો 1 મહિના સુધી એ સ્વાદના રહે છે. હવે ફેરિયાવાળા જેવા ચણાચોર ગરમ બનાવવા માટે બાઉલમાં ચણાચોર ગરમમાં એકદમ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરશું, સાથે ચોપ કરેલા લીલા ધાણા પણ ઉમેરી દઈએ અને બનાવેલો સ્પેશિયલ ચણાચોર ગરમનો ડ્રાય મસાલો ઉમેરીએ. જેના વગર આ ચણાચોર ગરમ અધૂરા છે ને તે લીંબુનો રસ ફેરિયાવાળાની જેમ જ નીચોવી લેવાનો છે. ત્યાર પછી હાથ વડે બધું મિક્સ કરતા બનતા ચણાચોર ગરમને કોનમાં ભરી અને આપો ને એટલે એકદમ બહાર મળતા ફેરિયાવાળાના સ્વાદ બધાને ઘરમાં યાદ આવી જવાનો. એ વાત ચોક્કસ. તો આજનો વિડીયો જોઈ ઘરમાં પરફેક્ટ ટિપ્સ સાથે અને માપ સાથે આ ચણાચોર ગરમ જરૂરથી બનાવજો. બધાને ભાવશે જ. પછી કહેજો કે આ રીત તમને પરફેક્ટ લાગી કે નહીં. જો વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.